જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક શેર કોમેન્ટ કરજો. તો ચાલો બને રહેજો વિડીયોમાં. મિત્રો, અડધી વાટકી જેટલા મેં ચણા બાફીને રાખ્યા છે. તો આજે બનાવી રહી છું મસાલા ચણા ચાટ. તો સરસ મજાનું બનાવે, ચોમાસામાં ખાવાની મજા આવે. તો ખટ્ટા અને તીખા ચાટ બનાવીએ, ચણા ચાટ મસાલેદાર. તો જો એક ડુંગળી મેં સમારીને રાખી છે, નાનું ટામેટું અને લીંબુનો રસ નાખવા અંદર. તો ચાલો આજે કંઈક અલગ રીતે બનાવીએ. તો આ ચણા જે બાફીને રાખ્યા છે, તો તૈયારી શરૂ કરી દઈએ બનાવવાની. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક શેર કોમેન્ટ કરજો અને ચેનલ પર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એક તપેલી મૂકી દીધી છે. હવે તપેલીમાં નાખી દઈએ થોડા બાફેલા ચણા અંદર. હવે ચણા અંદર નાખી દીધા છે મેં. હવે થોડુંક ચપટી જેટલું અંદર આપણે થોડો ધાણા પાવડર નાખીશું. આ ધાણા પાવડર, થોડુંક ચપટી જેટલું લાલ મરચું નાખીશું. મીઠું નાખીશું આવી અંદર. મીઠું નાખ્યા પછી થોડુંક આપણે તેલ અંદર ઉમેરીશું. બહુ નથી નાખવાનું તેલ, થોડુંક જ તેલ નાખવાનું છે કે બધો મસાલો એક સરખો રસ થઈ જાય, એનો ચોંટી જાય ચણાને. હવે સરસ ચણાને આપણે હલાવી દઈએ. સરસ શેકાઈ જાય થોડો મસાલો ચણાની અંદર. પછી આપણે એક વાટકામાં કાઢી લઈએ. તો જો આવી રીતે આપણે મસાલા ચણા ચાટ બનાવીએ છીએ કંઈક અલગ રીતે. તો સરસ મજાનું ચોમાસામાં ખાવાની મજા આવી જાય. તો ચાલો હવે એને એક વાટકામાં કાઢી લઈએ. તો આ વાટકામાં આપણે એને ચણાને હવે કાઢી લઈએ. તો જો સરસ થઈ ગયા ને મસાલો બધો, જોઈ શકો છો તમે. હવે અંદર ટામેટું અને ડુંગળી નાખી દઈએ. પછી લીંબુનો રસ નાખીએ એટલે ઓર પણ ખાવાની રોનક આવી જાય. તો લીંબુનો રસ આવી ગયો. ચોમાસામાં આવું ખાવાની મજા આવી જાય. વરસાદ પડતો હોય ને ઘરમાં બેઠા હોય તો હા. તો જો હવે બધું સરસ એક સરખું કરી દઈએ. ડુંગળી, ટામેટું, મસાલો અને લીંબુનો રસ. તો મસાલેદાર ચણા ચાટ તૈયાર થઈ જશે. જોઈ શકો છો તમે કેવું એનું મસ્ત લાગે છે. ખાવાની ખૂબ મજા આવે ને ચોમાસામાં. બનીને તૈયાર થઈ ગયું. તો જોઈ શકો છો મિત્રો, મારું ચણા મસાલા ચાટ તૈયાર થઈ ગયું. તો ચોમાસાની સિઝનમાં આવું બધું ખાવાની મજા આવે. વિડીયો સારા લાગે તો લાઇક શેર કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.